કેમ છો દોસ્તો? So in the last lecture, we have discussed plane mirror and examples related with plane mirror. So that part is already covered in 10th standard. Okay, but generally you will find questions in NEET and JEE exam based on plane mirror. So that we have covered again. Okay, so now as per the NCERT syllabus, okay, so in the chapters, topic starts with the curved mirror. So today we will start with the curved mirror. So already you have studied spherical mirror, okay, spherical lens in 10th standard. Okay, so first we will revise the concept of 10th and then we will extend it for 11th and 12th and up to main and advanced level. So let us start with the curved mirror. So now what is curved mirror? તો આ જે સ્ફિયર છે એમાંથી આપણે કોઈ પણ એક પોર્શન કટ કરીએ અને આ જે પોર્શન છે એનું સપોઝ આપણે કોઈ પણ એક આઈધર ઇન્ટરનલ સરફેસ ઓર એક્સટર્નલ સરફેસ એને આપણે શું કરીએ રિફ્લેક્ટર બનાવીએ એટલે એક સાઈડ આપણે શું કરી દઈએ તો કે એને મિરર એટલે સપોઝ આપણે એને શું પોલિશ કરી દઈએ તો જે એક સાઈડ આપણને રિફ્લેક્ટર તરીકે વર્ક કરશે તો આઈધર ઇન્ટરનલ ઓર એક્સટર્નલ તો આ જે રિમેનિંગ પોર્શન છે આપણે એને શું કન્સિડર કરીશું સો વી કેન કન્સિડર ઇટ એઝ અ કર્વ્ડ mirror. Okay, so now you can see. So it is a part of transparent hollow sphere whose one surface is polished. બરાબર એની કોઈ પણ એક સરફેસ છે એ polished surface હોય બરાબર. So there are two types of mirror. Okay, so already you know. Okay, so concave mirror and convex mirror. Okay, so concave, તો કોનકેવ અને કોન્વેક્સ તો હંમેશા કન્ફ્યુઝન થાય કે ભાઈ ઇન્ટરનલ સરફેસ આવશે રિફ્લેક્ટિંગ કે એક્સટર્નલ સરફેસ રિફ્લેક્ટિંગ આવશે બરાબર. તો કોનકેવ કેવ એટલે શું થાય તો કે ગુફા તો કે જ્યારે આવો શેપ હોય તો આ શું હશે કોનકેવ બરાબર. અને કોનવેક્સ તો વેક્સ આપણે ક્યાં લગાવીએ તો કે સપોઝ વેક્સ જેવું આપણે સપોઝ કોઈ પણ મટીરિયલ હોય તો ક્યાં લગાવવું પડે ફેસ ઉપર લગાવવું પડે એટલે કે બહારની સરફેસ છે એ કેવી થઈ તો કે રિફ્લેક્ટિંગ તો એ કેવું થયું કોનવેક્સ એટલે કોનવેક્સ નો મતલબ આઉટર સરફેસ બરાબર અને કોનકેવ એટલે કેવી આવે ઇન્ટરનલ સરફેસ રિફ્લેક્ટિંગ કોનવેક્સ એટલે આઉટર સરફેસ. ઓકે, સો કોનકેવ મીન્સ કર્વડ ઇન. Concave means curved in. So inside surface that is reflecting surface. તો આ દેખાય છે આ inside surface કેવી છે reflecting surface. Okay, curved in. Okay, convex it means external surface એ કેવી છે reflecting surface. તો આ concave surface હશે એ શું કરશે તો કે જે રેઝ હોય એને કોઈ પણ એક જગ્યાએ ફોકસ કરશે બરાબર. તો આ એનો ફિલ્ડ ઓફ વ્યૂ જો તો કેટલો હશે તો કે આ એનો ફિલ્ડ ઓફ વ્યૂ. જ્યારે convex surface તો એ શું કરશે તો કે રેઝ ને એક્સપાન્ડ કરશે એલોંગેટ કરશે બરાબર. તો એરિયા તો એનો ફિલ્ડ ઓફ વ્યૂ કેવો હશે વધારે. તો જ્યારે જ્યારે આપણે ફિલ્ડ ઓફ વ્યૂ વધારે જોઈએ તો આનો ફિલ્ડ ઓફ વ્યૂ જો તો કેવો છે વધારે જ્યારે આનો કેટલો આટલો જ છે બરાબર. તો ફિલ્ડ ઓફ વ્યૂ જ્યારે વધારે હોય વધારે જરૂર હોય ત્યારે આપણે કયો યુઝ કરશું તો કે એને ત્યારે યુઝ કરશું કોનવેક્સ મિરર. ઓકે, સો ઇટ ઇઝ ડાયવર્જિંગ મિરર અને આ શું છે કન્વર્જિંગ મિરર. So basic terminology related with convex or concave mirror. So first one, so C, so that is center of sphere. Okay, આપણે જે આ સ્ફિયર માંથી આપણે આ મિરર કટ કરીએ છીએ એનું જે સેન્ટર છે so that is called C, center of sphere. અને એની જે રેડિયસ છે એને શું કહેવાય તો કે રેડિયસ ઓફ કર્વેચર so that is R બરાબર. આ પોઈન્ટ F એ શું છે તો કે that is focus. એટલે જો રેઝ છે એ પેરેલલ હોય તો રિફ્લેક્ટિંગ થઈ અને જે પોઈન્ટ ઉપર બધા મર્જ થાય એ પોઈન્ટને આપણે શું ધેટ ઇઝ ફોકસ. ઓકે, સો પોઈન્ટ એફ ધેટ ઇઝ કોલ્ડ ફોકસ. ઓકે, પોઈન્ટ પી, સો પોઈન્ટ પી ઇઝ કોલ્ડ પોલ. સો મિડ પોઈન્ટ ઓફ ધીસ મિરર ધેટ ઇઝ કોલ્ડ પોલ. મિડ પોઈન્ટ ઓફ ધ મિરર ધેટ ઇઝ કોલ્ડ પોલ. સો પોલ એફ અને સી એમાંથી જે લાઈન પાસ થાય so that line is called principal axis. That line is called principal axis. તો અત્યારે જે આ રેઝ છે બરાબર રેઝ છે that is parallel to principal axis. અહીંયા પણ કહેવાય છે parallel to principal axis. આ axis છે કઈ છે તો કે principal axis. Okay, so F, P, F બરાબર. So other terminologies. So F, P, F, P is called principal axis. So P is called polar axis. So P is called polar axis. So F, P, F, P is called principal axis. Okay, so F, P, F, P is called polar axis. So P is called polar axis. So other terminologies.
So first pole, midpoint of the mirror, center of curvature, so that is center of sphere, radius of curvature. So that is distance between pole and center of curvature. આ નેગેટિવ પોઝિટિવ છે એ આપણે આગળ ડિસ્કસ કરીશું. પ્રિન્સિપલ એક્સિસ, લાઇન પાસિંગ થ્રુ P and C, ફોકસ, બરાબર. તો એ પોઈન્ટ ઉપર શું થશે? ઇમેજ બનશે. સો ઇમેજ point on the principal axis for which object is at infinite. Focal length, so distance between P and F, so that is called focal length. So one more terminology, relation between F and R. So already I think you have studied in 10th standard, R is equal to 2F. Again we will derive it also. So R is equal to 2F. આ પ્લસ માઇનસ છે એ અત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી. So power, so what is power? તો મિરર, so power છે જનરલી કેવું હોય તો કે મિરર શેની સાથે કનેક્ટેડ છે તો કે આઈધર કન્વર્જિંગ રેઝ અથવા ડાયવર્જિંગ રેઝ. સો ધેટ ઇઝ એબિલિટી ઓફ મિરર ફોર કન્વર્જિંગ ઓર ફોર ડાયવર્જિંગ, બરાબર. સપોઝ પેરાબોલિક મિરર હોય તો એ શું કરશે? રેઝને કોન્સન્ટ્રેટ કરશે એક પોઈન્ટ ઉપર, બરાબર. સો ધેટ ઇઝ કન્વર્જિંગ એબિલિટી. તો આપણે સપોઝ કોઈ પણ જગ્યાએ આપણે કુકિંગ કરવું હોય તો આપણે જે મિરર આપણે રાખવો હોય તો કેવો રાખવો પડે? સો ફોર ધેટ વી નીડ કન્વર્જિંગ મિરર, કારણ કે તે બધું એનર્જી ક્યાં થશે? એક જ જગ્યાએ ફોકસ છે. જ્યારે ડાયવર્જિંગમાં એનર્જી શું કરશે? ડાયવર્ટ કરશે. તો એ પ્રમાણે જ્યારે ફિલ્ડ ઓફ વ્યૂ વધારે જોઈએ તો સપોઝ આપણે જે કાર હોય, બરાબર, કારમાં આપણે જે લાઇટ સપોઝ મિરર યુઝ કરીએ તો મિરરમાં આપણને પાછળનું દેખાય, એના માટે ફિલ્ડ ઓફ વ્યૂ કેવો જોઈએ? તો કે વધારે જોઈએ. ત્યાં કેવો જોઈએ આપણે? તો કે ઇન ધેટ કેસ વી નીડ ડાયવર્જિંગ મિરર, બરાબર. પણ કુકિંગ માટે સપોઝ આપણે સોલાર કુકર બનાવતા હોય તો કેવો જોઈએ? તો કે ધેટ ઇઝ ફોર ધેટ વી નીડ કન્વર્જિંગ મિરર. So power is ability of mirror for converging and diverging the rays. Aperture, બરાબર. તો આ મિરર છે, બરાબર. એનો ઇફેક્ટિવ એરિયા કેટલો છે? આ તો કે જે ઇમેજ છે એની ઇન્ટેન્સિટી, સો ઇન્ટેન્સિટી ઓફ ઇમેજ ડિપેન્ડ્સ ઓન એરિયા ઓર યુ કેન સે એપરેચર. સો ઇફેક્ટિવ ડાયામીટર ઓફ ધ લાઇટ રિફ્લેક્ટિંગ એરિયા. તો આ ક્રોસ સેક્શનલ એરિયા, સપોઝ આને હું ડ્રો કરું તો આ જે ક્રોસ સેક્શનલ એરિયા છે, બરાબર, અહીંથી સ્ટાર્ટ કરી અને આટલો જે પોર્શન આવશે આનો ક્રોસ સેક્શનલ એરિયા, સો ધેટ ઇઝ કોલ્ડ એપર્ચર. સો ઇફેક્ટિવ ડાયામીટર ઓફ ધ લાઇટ રિફ્રેક્ટિંગ એરિયા. સો ઇન્ટેન્સિટી ધેટ ડિપેન્ડ્સ ઓન એરિયા and area is proportional to aperture square, it means diameter square. So this is effective diameter of this, બરાબર. તો આ સેન્ટર થી આ ઉપરની આવશે એ શું આવશે તો કે આખો છે એ ડાયામીટર, તો આ આપણે લઈ શકીએ રેડિયસ. તો આ જે સેન્ટર થી P ધેટ ઇઝ કોલ્ડ સેન્ટર ઓફ કર્વેચર અને આપણે R તરીકે લઈએ. તો આ તો ખાલી સેમાં આપણે ઘણી બધી જગ્યાએ ઇક્વેશન્સ તરીકે આપણે એનો યુઝ કરીશું. એન્ડ ફોકલ પ્લેન, બરાબર. તો હમણાં જ આપણે કીધું કે ભાઈ ફોકલ છે તો આ ફોકસ પોઈન્ટ છે. તો આપણે જે ઇમેજ બનશે એ ક્યાં બનશે તો કે ફોકસ પ્લેનમાં બનશે. તો આપણે શું કરીએ તો કે એક ઇમેજિન a plane which is passing through the focus point, a plane which is passing through the focus point, એને શું કહેવાય તો કે focal plane. So this plane should be perpendicular to principal axis, બરાબર. તો આપણે સપોઝ આનો ક્રોસ સેક્શનલ એરિયા લઈએ તો કેવો હશે તો કે આ ટાઈપનો હશે. આ પ્લેન છે, પાસ ક્યાંથી થશે? ફોકલ ભાગ, બરાબર. અને કેવો હશે? પરપેન્ડિક્યુલર ટુ ધ પ્રિન્સિપલ એક્સિસ. તો ઇમેજ હંમેશા બનશે એ શેમાં બનશે તો કે આ પ્લેનમાં બનશે. સો પ્લેન પાસિંગ ફ્રોમ ફોકસ એન્ડ પરપેન્ડિક્યુલર ટુ પ્રિન્સિપલ એક્સિસ. એ રીતે સપોઝ આપણે અહીંયા ઓબ્જેક્ટ મૂકીએ અને સપોઝ એની ઇમેજ છે એ કોઈ પણ એક જગ્યાએ બનશે તો ઇમેજ બનાવવા માટે આપણે શું જોઈએ તો ફોર ધેટ વી હેવ ટુ ઇમેજિન અ પ્લેન એન્ડ ધીસ પ્લેન ધેટ ઇઝ પરપેન્ડિક્યુલર ટુ પ્રિન્સિપલ એક્સિસ. તો આ પ્લેન છે એના ઉપર શું બનશે? આ ઇમેજ બનશે. તો આપણે સેમ એવું પ્લેન ક્યાં એઝ્યુમ કર્યું તો કે ફોકસમાંથી પાસ થતું હોય એમ. Clear? So this focal plane should pass through the focus point. Clear? So these are the basic terminology related with mirror. Okay, so now next is image formation. So already you have studied કે suppose object આપણે મૂકીએ concave mirror હોય કે convex mirror હોય. તો suppose આપણો આ mirror છે, આપણી સપોઝ પ્રિન્સિપલ એક્સિસ છે, આપણે અહીંયા ઓબ્જેક્ટ મૂકશું તો એની ઇમેજ ક્યાં બનશે તો કે ઇમેજ બનાવવા માટે આપણે શું કરવું પડે તો કે રે ડાયાગ્રામ ડ્રો કરવો પડે. તો રે ડાયાગ્રામ ડ્રો કરવા માટે શું જોઈએ તો કે ફોર ધેટ વી હેવ ટુ ફોલો ધ રૂલ્સ. સો રૂલ 1, 2 and 3.
આમાંથી કોઈ પણ રૂલ આપણે યુઝ કરી શકીએ. જનરલી કોઈ પણ બે નું કમ્બાઇનેશન કરીએ એટલે આપણને ઇમેજ બની છે. બરાબર, તો આ આપણો ઓબ્જેક્ટ છે અને ઇમેજ ક્યાં બનશે એ શેના પર ડિપેન્ડ કરે? સો ધેટ ડિપેન્ડ્સ ઓન વેરિયસ ટર્મિનોલોજી. સપોઝ આપણે અહીંયા સી કન્સિડર કરશું, અહીંયા પછી આપણે એફ કન્સિડર કરશું, અહીંયા આપણો પી હશે. પણ આમાં જે રે ડાયાગ્રામ માટે આપણે જે રૂલ યુઝ કરશું, સો ફોર ધેટ વી આર યુઝિંગ રૂલ 1, 2 and 3. સો ફર્સ્ટ રૂલ, so now you can see આ કયું છે આપણું ઇન્સિડન્સ રે અને આ કયું છે રિફ્લેક્ટેડ રે. તો આ કોન્કેવ મિરર છે અને આ કયો છે કોન્વેક્સ મિરર. So you can see the incident ray is parallel to principal axis. The rule is if incident ray is parallel to principal axis after reflection it passes through the focus point. It passes through the focus point or appears to passes through the focus point. અહીંયા શું થશે? આ જશે ઉપરની ડાયરેક્શનમાં પણ appears to passes through the focus point. તો આ પહેલો રૂલ. બરાબર, જો રેસ છે એ પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ હોય તો રિફ્લેક્ટેડ રે ક્યાંથી પાસ થશે? ફોકસ પોઈન્ટ. અને એક્ઝેક્ટ એનાથી રિવર્સ. ઓકે, એક્ઝેક્ટ એનાથી રિવર્સ. ઇફ ઇન્સિડન્ટ રે passes through the focus point then after reflection it must be or reflected ray must be parallel to principal axis. તો જો એ ફોકસ માંથી પાસ થતું હોય અથવા appears to પાસ થતું હોય તો આફ્ટર રિફ્લેક્શન કેવું હશે? તો કે પ્રિન્સિપલ એક્સિસ ને પેરેલલ. ઓકે, તો કોઈ પણ રે છે એ કા ફોકસ માંથી પાસ થાય, કા ઇન્સિડન્ટ પાસ થાય અને કા રિફ્લેક્ટેડ પાસ થાય. બરાબર. અને થર્ડ રૂલ, જો રે છે ઇન્સિડન્ટ રે એ કર્વેચર સેન્ટર ઓફ કર્વેચર માંથી પાસ થતો હોય એટલે કે અહીંથી પાસ થતો હોય સેન્ટર ઓફ કર્વેચર માંથી, તો એનું શું થાય? તો ધેન ઇટ રિટ્રેસીસ ઇટ પાથ. એટલે સેન્ટર ઓફ કર્વેચર માંથી જો રે નીકળશે તો પાછું એ જ પાથ ઉપર પાછું એ ફોલો થશે. બરાબર, તો ઇટ રિટ્રેસીસ ઇટ પાથ. બરાબર, એટલે સેન્ટરમાંથી નીકળી રિફ્લેક્ટ થઈને પાછું ક્યાં આવશે? તો કે સેન્ટરમાં જ આવશે. તો વી કેન યુઝ ધીસ 3 રૂલ્સ ફોર ફોર્મેશન ઓફ ઇમેજ. તો જ્યારે આપણે ઇમેજ ફોર્મ કરવી હશે ત્યારે આપણે 3 એ 3 નો યુઝ કરી શકીએ અથવા કોઈ પણ 2 નો આપણે યુઝ કરી શકીએ. 1, 3, 1, 2 જેવી આપણી રિક્વાયરમેન્ટ. ક્લિયર? તો આ રૂલ્સ છે એ ઇમ્પોર્ટન્ટ છે. ઇમેજ ફોર્મેશન આપણે 10th માં ભણી જ ગયા છીએ. હું રિવાઇઝ કરાવીશ, પણ જ્યારે એક્ઝામ્પલ સોલ્વ કરીશું ત્યારે આપણે ઇમેજ ફોર્મેશનના બધા રૂલ્સનો આપણે યુઝ કરવો પડશે. બરાબર, તો અત્યારે આપણે જે સાઇન કન્વેન્શન યુઝ કરશું એ શેના માટે છે? તો કે મિરર માટે. બરાબર, પણ સેમ સાઇન કન્વેન્શન કેન બી યુઝ ફોર લેન્સીસ. સો અવર નેક્સ્ટ ટોપિક ઇઝ સાઇન કન્વેન્શન ફોર મિરર. તો પહેલા આપણે કોન્કેવ માટે સ્ટડી કરીશું. બરાબર, સેમ એપ્લિકેબલ ટુ કોન્વેક્સ ઓલ્સો, ધેન એપ્લિકેબલ ટુ લેન્સીસ ઓલ્સો. So new Cartesian sign convention for mirror. So already you studied. બરાબર, આ કયો મિરર છે? તો કે કોન્વેક્સ મિરર. એમાં શું હશે? તો કે પ્રિન્સિપલ એક્સિસ. તો પ્રિન્સિપલ એક્સિસમાં ઓબ્જેક્ટ આમાં કોન્વેક્સ મિરર હોય તો ક્યાં આવશે? લેફ્ટ હેન્ડ સાઈડ. તો અહીંયા શું હશે? પી, પછી એફ, પછી સી. તો કે પી, એફ અને સી. ઓબ્જેક્ટ આપણે ક્યાં મૂકીશું? અહીંયા મૂકીશું. તો રેઝ છે એ ક્યાંથી બહાર નીકળશે? તો કે ઓબ્જેક્ટ માંથી ક્યાં એપિયર થશે? તો કે કોન્વેક્સ મિરર ઉપર. સો યુ કેન સી ધ ડાયરેક્શન ઓફ ઇન્સિડન્ટ રે. So always we consider direction of incident ray as positive direction. So object is always placed on the left side of the mirror so that direction of incident light is from left to right. તો જે ડાયરેક્શનમાં ઇન્સિડન્ટ રે હોય એ ડિરેક્શનને આપણે કેવી કન્સિડર કરીશું? પોઝિટિવ. અને એની ઓપોઝિટ સાઈડને કેવી કન્સિડર કરીશું? નેગેટિવ. બરાબર, તો સપોઝ અહીંયા આપણો આ ઓબ્જેક્ટ હોય અને અહીંયા આપણી સપોઝ ઇમેજ હોય કોઈ પણ એક જગ્યાએ. બરાબર, તો આ એનું ડિસ્ટન્સ જે હોય, સપોઝ આ ઓબ્જેક્ટનું ડિસ્ટન્સ આપણે જે કહીએ તો એ ડિસ્ટન્સ આપણે કેવું લેવાનું? તો કે ઇન ધીસ ડાયરેક્શન હોય તો પોઝિટિવ અને એની રિવર્સ ડાયરેક્શન હોય તો કેવું લેવાનું? નેગેટિવ. ક્લિયર? આપણે સાઇન કન્વેન્શન માટે શું યુઝ કરીશું? સો રૂલ ઇઝ, સો ઓલ ડિસ્ટન્સીસ આર મેઝર્ડ ફ્રોમ પોલ. આપણે ડિસ્ટન્સ ક્યાંથી મેઝર કરશું? પોલથી મેઝર કરશું. બરાબર, તો ડિરેક્શન along distance are measured in the direction of incident ray are taken to be positive. તો આ ડિરેક્શન હોય જે રેમાં ઇન્સિડન્ટ રેની જે ડિરેક્શન હોય એ ડિરેક્શનમાં કેવું લેશું? પોઝિટિવ. અને એક્ઝેક્ટ એનાથી ઓપોઝિટ એને આપણે કેવું લેશું? નેગેટિવ. સો ડિસ્ટન્સીસ આર મેઝર્ડ ઓપોઝિટ ટુ ડિરેક્શન ઓફ ઇન્સિડન્ટ લાઇટ આર ટુ બી ટેકન નેગેટિવ. તો આ ડિરેક્શન કેવી આવશે? નેગેટિવ. બરાબર, તો સેમ હાઇટ માટે આપણે કન્સિડર કરવું પડશે. તો ઇન અપવર્ડ ડિરેક્શન કેવી લેવાની? પોઝિટિવ. અને ડાઉનવર્ડ ડિરેક્શન આપણે કેવું લેશું? નેગેટિવ. ઓકે, સો ડિસ્ટન્સીસ આર મેઝર્ડ અપવર્ડ
perpendicular to the principal axis are taken to be positive. બરાબર, તો upward direction આ આપણું કેવું આવશે પોઝિટિવ, પણ હંમેશા ડિસ્ટન્સ કેવું લેવાનું perpendicular, અને ડાઉનવર્ડ એને આપણે કેવું લેશું નેગેટિવ. So you can see this downward negative. So perpendicular to principal axis are taken to be negative. So focal length and radius of curvature R for convex. તો focal length તો આ distance PF એ કયું distance છે તો કે focal length, અને PC એ શું છે? So that is radius of curvature. ઓકે, સો ફોકલ લેન્થ હવે નેગેટિવ થાય કે પોઝિટિવ થાય તો આ કયો લેન્સ છે? કોન્વેક્સ લેન્સ છે. તો આ ફોકલ લેન્થ કઈ ડિરેક્શન ઇન ધ ડિરેક્શન ઓફ ઇન્સિડન્ટ, તો આમાં એફ કેવી આવશે તો કે પોઝિટિવ, આર કેવું આવશે તો કે પોઝિટિવ. બરાબર, પણ એ જો ડિસ્ટન્સ છે એ એલોંગ ધ ડિરેક્શન હોય તો પોઝિટિવ અને ઓપોઝિટ હોય તો નેગેટિવ. અહીંયા એફ પોઝિટિવ આવશે અને આર પણ કેવું આવશે? પોઝિટિવ. સો ફોર કોન્વેક્સ લેન્સ એફ પોઝિટિવ, આર પોઝિટિવ. So position, size and nature of image formed by spherical mirror. So spherical mirror means concave and convex. બરાબર, તો ઓલરેડી આપણે 10th માં ભણેલા હતા કે સપોઝ આપણે અત્યારે હું રફ ડ્રો કરું, બરાબર, તો અહીંયા આપણને શું આપેલું છે તો કે આ મિરર આપેલો છે. બરાબર, એમાં આપણને એફ ખબર હોય, સી ખબર હોય, આપણને સી ખબર હોય, આપણને એફ ખબર હોય, આપણને પી ખબર હોય, તો અલગ અલગ પોઝિશન આપણે મૂકીએ સપોઝ ઓબ્જેક્ટની. બરાબર, તો આ ઓબ્જેક્ટ છે આપણે અહીંયા પણ મૂકી શકીએ, અહીંયા પણ મૂકી શકીએ, અહીંયા પણ કોઈ પણ જગ્યાએ આપણે મૂકી શકીએ. ઇટ મીન્સ 0 to ઇન્ફાઇનાઇટ. તો એની ઇમેજ ક્યાં બનશે એ આપણે ઓલરેડી સ્ટડી કરેલું જ છે. બરાબર, એના માટે આપણે શું કરશું તો કે રે ડાયાગ્રામનો આપણે યુઝ કરીશું. તો એક મેથડ થાય રે ડાયાગ્રામ, એ આપણે રિવાઇઝ કરશું. અને રે ડાયાગ્રામ ઉપરથી સેકન્ડ કઈ તો કે ગ્રાફિકલ મેથડ, પછી શું આવે તો કે મેથેમેટિકલ ફોર્મ્યુલેશન એટલે કે ઇક્વેશન, પછી આપણે એનું ઇક્વેશન બનાવશું અને ઇક્વેશન ઉપરથી આપણને એક્ઝેક્ટ પોઝિશન મળી જશે. બરાબર, ઇમેજ છે એ ઇન્વર્ટેડ હશે કે નહીં હોય એ આપણને ખબર પડી જશે, વર્ચ્યુઅલ હશે કે રિયલ હશે એ આપણને, પણ એ બધું શેનાથી મળશે? ઇક્વેશનથી મળશે. પણ પહેલા આપણે સ્ટડી 10th નો રિવાઇઝ કરશું, એમાં આપણને શેમાં મળશે તો કે એમાં આપણને રે ડાયાગ્રામથી મળશે. બરાબર, તો સ્ટેપ બાય સ્ટેપ વી વિલ કવર. So first we will focus on concave mirror. So first part mirror, second location of the object. તો object ક્યાં તો કે beyond 2C, between C and F, between P and F. તો અલગ અલગ જગ્યાએ આપણે object મૂકશું. It means 0 to infinite. તો location of image, image ક્યાં બનશે એ આપણે ડિસ્કસ કરીશું. પછી કેવી હશે? ગ્રેટર ધેન, લેસ ધેન, એનું મેગ્નિફિકેશન કેટલું હશે? બરાબર, સેમ સાઇઝ હશે, મોટી હશે કે નાની હશે? પછી રિયલ હશે કે વર્ચ્યુઅલ હશે એ ડિસ્કસ કરીશું. અને ઇરેક્ટ હશે કે ઇન્વર્ટેડ, એટલે સેમ હશે કે ઉલટી હશે? સો ધેટ ઇઝ ઇરેક્ટ ઓર ઇન્વર્ટેડ. બરાબર, એ આપણે દરેક કેસ માટે ડિસ્કસ કરીશું. સો ફર્સ્ટ વી વિલ ડિસ્કસ કોન્કેવ મિરર. ઓકે, તો સૌથી પહેલા આપણે ઇમેજ ક્યાં મૂકશું તો કે સપોઝ અત્યારે હું જસ્ટ ડાયાગ્રામ, રફ ડાયાગ્રામ બનાવું. બરાબર, તો આપણો આ મિરર છે. બરાબર, તો આપણે પહેલા આપણે ઇમેજ ક્યાં મૂકશું તો કે ઇનફાઇનાઇટ ડિસ્ટન્સ ઉપર. તો કે ઇનફાઇનાઇટ ડિસ્ટન્સ ઉપર મૂકીએ તો ઇમેજ ક્યાં બનશે? તો ઓલરેડી વી હેવ સ્ટડીડ. તો આમાં આપણે શું કરી શકીએ તો કે આમાં આપણે રે ડાયાગ્રામ આપણે યુઝ કરી શકીએ. તો રેઝ કેવા હશે તો કે પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ. બરાબર, અને પછી ફોકસ ક્યાં થશે તો કોઈ પણ એક પોઈન્ટ ઉપર, એ પોઈન્ટને આપણે શું કહેતા હતા? ફોકલ પોઈન્ટ. તો આપણને ઇમેજ મળશે એ ક્યાં મળશે તો કે એટ ફોકસ V is equal to F. ઇમેજ ક્યાં બનશે? V is equal to F. ઇમેજ કેવી હશે તો કે રિયલ, આપણે એનો ફોટો પાડી શકીએ. અને કેવી હશે તો કે ઇન્વર્ટેડ. So you can see આ જે રેઝ છે કેવા છે? પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ. સો આફ્ટર રિફ્લેક્શન ક્યાંથી પાસ થશે? પોઈન્ટ ઉપર. આપણે જો આપણે અહીંયા સપોઝ સ્ક્રીન રાખીએ તો એની ઇમેજ છે એ ફોર્મ થશે. ઇટ મીન્સ રિયલ. બરાબર, અને પણ ઇમેજ હશે કેવી હશે? ઇન્વર્ટેડ. પણ હંમેશા ઇમેજ કેવી હશે? પોઈન્ટ સાઇઝ. બરાબર, સાઇઝ કેવી હશે? વેરી વેરી લેસ. સો યુ કેન સી m is very very less than 1. તો કેવી હશે? ઇન્વર્ટ. બરાબર, તો આ સિમ્પલ કેસ હતો u is infinite. પછી આપણે સેકન્ડ કન્સિડર કરીએ કે સપોઝ આપણે આમાં કન્સિડર કરીએ કે આપણું શું છે તો કે આપણે પોઈન્ટ કન્સિડર કરેલા છે તો કે આ C છે અને આ F છે અને આ P છે. તો કે આપણે બિયોન્ડ C મૂકીએ. બરાબર, એટલે ડિસ્ટન્સ કેટલું થાય તો કે C હોય તો R, તો કે R કરતા ડિસ્ટન્સ વધારે, F તો કે એના કરતા ડિસ્ટન્સ વધારે. તો આપણે સપોઝ આપણે અહીંયા મૂકીએ. બરાબર, તો ધેટ ઇઝ બિયોન્ડ
C બરાબર. તો અવે ફ્રોમ ધ સેન્ટર ઓફ કર્વેચર ઇટ મીન્સ u ઇઝ ડિસ્ટન્સ ઓફ ધ ઓબ્જેક્ટ, એને શું કહેવાય u. સો u ઇઝ ગ્રેટર ધેન 2f. આ ગ્રેટર ધેન 2f અહીંયા u હોય તો એની ઇમેજ ક્યાં બનશે તો કે આપણને ખબર જ છે. તો એના માટે આપણે ડાયાગ્રામ્સ તો કે રે રૂલ નંબર 1 2 અને 3, રૂલ નંબર 1 2 3 આપણે યુઝ કરી શકીશું બરાબર. તો યુ કેન સી નાઉ this object is placed beyond C. તો આ C F અને અહીંયા શું હશે P. આ કેવો મિરર છે કોન્કેવ મિરર. તો રૂલ નંબર 1 બરાબર કોઈ પણ બે રે આપણે લેવાના. તો ફર્સ્ટ રે when ray is parallel to principal axis after reflection passes through the focus. તો આ બ્લુ લાઈન છે. સેકન્ડ if ray passes through the focus okay after reflection it should be parallel to principal axis. તો આ રૂલ નંબર 2. Rule number 3, okay, if it is passes through the C, then retraces its path. તો પાછો બેક આવશે બરાબર. અને આ ત્રણેય રે અથવા કોઈ પણ બે આપણે રે લઈએ જ્યાં ઇન્ટરસેક્ટ થાય સો ધેટ ઇઝ અવર ઇમેજ પોઈન્ટ બરાબર. જ્યાં મર્જ થશે એ પોઈન્ટ આપણે શું મળશે ઇમેજ. તો આ શું થયું આપણું ઓબ્જેક્ટ અને આ શું થયું આપણી ઇમેજ. તો આપણે રૂલ 1 અને 2 બંને યુઝ કરીએ તો આપણને ઇમેજ ક્યાં મળશે અહીંયા 2 અને 3 મળીએ તો એ ક્યાં મળશે ત્યાં 1 અને 3 યુઝ કરીએ તો એ ક્યાં મળશે અહીંયા બરાબર. તો આ ઓબ્જેક્ટ ક્યાં હતો બિયોન્ડ સી. તો આપણને ઇમેજ ક્યાં મળી બિટવીન એફ એન્ડ સી. ઇમેજ ક્યાં મળી બિટવીન એફ એન્ડ સી બરાબર. એની સાઇઝ કેવી હશે તો કે જે છે ઓબ્જેક્ટ કરતા એની સાઇઝ કેવી હશે ઓછી. તો એનું મેગ્નિફિકેશન કેવું હશે લેસ ધેન 1 બરાબર. રિયલ કે વર્ચ્યુઅલ તો કે આ રિયલ બરાબર. ઇન્વર્ટેડ કે ઇરેક્ટ તો આ કેવી આવશે ઇન્વર્ટેડ. ઇમેજ કેવી છે ઇન્વર્ટેડ. okay so now you can see the properties. okay so now you can see in the figure also. okay આ એના કરતા એક્ઝેક્ટ કેવું છે ઓપોઝિટ બરાબર. આ એક મિનિટ બરાબર. હવે સપોઝ આપણે ઓબ્જેક્ટ છે એને આપણે ક્યાં મૂક્યો હતો તો કે બિયોન્ડ સી. એની જગ્યાએ સપોઝ આપણે ઓબ્જેક્ટને મૂકીએ સી ઉપર બરાબર. તો આ જે રે 1 છે એ તો એઝ ઇટ ઇઝ રહેશે. રે 2 છે એ ચેન્જ થશે. તો ક્યાંથી પાસ થવું જોઈએ ફોકસમાંથી પાસ થવું જોઈએ બરાબર. અને પછી જાય તો કેવું થાય તો કે ઇટ શુડ બી પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ. તો જ્યાં મર્જ થશે એ પોઈન્ટ આપણને શું મળશે તો કે ઇમેજ. આ ઓબ્જેક્ટ અને આ ઇમેજ. તો ઓબ્જેક્ટની જેટલી સાઇઝ છે એટલી જ કેવી સાઇઝ છે ઇમેજની સાઇઝ છે બરાબર. તો પહેલા કેવું હતું તો કે આ જેવું જેવું આપણે આને નજીક લઈ ગયા ઇફ આ ઓબ્જેક્ટને ઇફ ઇટ ઓબ્જેક્ટ મૂવ્સ ટુવર્ડ્સ ધ મિરર તો પહેલા એની ઇમેજ સાઇઝ અહીંયા એફ ઉપર કેવી હતી એકદમ નાની. એના કરતા ઇમેજ કેવી થઈ મોટી થઈ. હવે સી ઉપર તો કે એક્ઝેક્ટ કેવી આવી સેમ. એના માટે મેગ્નિફિકેશન એમ કેટલું આવશે તો કે 1 બરાબર. જેટલું ઓબ્જેક્ટ એવી જ ઇમેજ પણ કેવી છે તો કે રિયલ બરાબર. તો કે રિયલ પછી કેવી છે ઇન્વર્ટેડ બરાબર. તો આપણે ત્યાં શું કહીએ કે ઓબ્જેક્ટને આપણે મૂવ કરાવી છે કઈ દિશા તો કે ટુવર્ડ્સ ધ મિરર. તો આ સી અને સી થી આપણે આગળ લઈ જઈએ તો હવે શું થાય તો કે જેમ જેમ આપણે ઓબ્જેક્ટને મિરરથી નજીક લઈ જઈએ એમ ઇમેજ છે એ મિરરથી કેવી જાય છે તો કે મિરરથી દૂર જાય છે. ઓકે સો નાઉ કન્સિડર અનધર સિચ્યુએશન. નાઉ સિચ્યુએશન ઓકે એટ ધ સેન્ટર તો 2f તો ઇમેજ ક્યાં મળશે એક્ઝેક્ટ એજ પોઝિશન ઉપર છે. મેગ્નિફિકેશન 1 રિયલ અને કેવી હશે ઇન્વર્ટેડ. ઓકે નાઉ ઇફ ઇમેજ ઇઝ બિટવીન સી એન્ડ એફ અને સી અને એફ ની વચ્ચે ઇમેજ હોય. સપોઝ આ ઓબ્જેક્ટ છે એ ક્યાં છે બિટવીન સી એન્ડ એફ. તો આ ઓબ્જેક્ટ બિટવીન સી એન્ડ એફ તો સેમ રૂલ નંબર 1 parallel to principal axis, rule number 2 passes through the focus and rule number 3 through the center. તો આપણને અહીંયા ઇમર્જીસ જ્યાં મર્જ થશે એ આપણને શું મળશે ઇમેજ. તો નાવ યુ કેન સી ઓબ્જેક્ટની સાઇઝ કરતા ઇમેજની સાઇઝ કેવી છે વધારે. ઇટ મીન્સ ગ્રેટર ઇન સાઇઝ. તો કેવી થઈ તો કે એનલાર્જ થઈ બરાબર. તો મેગ્નિફિકેશન કેવું આવ્યું ગ્રેટર ધેન 1. પછી રિયલ છે યસ રિયલ છે બરાબર. ઇન્વર્ટેડ રિયલ બરાબર અને મેગ્નિફિકેશન ગ્રેટર ધેન 1. તો આપણે અહીંયા ઓબ્જેક્ટ ક્યાં તો બિટવીન સી એન્ડ એફ. એની જગ્યાએ સપોઝ ઓબ્જેક્ટ છે એ ક્યાં મૂકીએ તો કે અહીંયા મૂકીએ તો એની ઇમેજ ક્યાં બનશે એક્ઝેક્ટ અહીંયા જ બનશે. એટલે કેવું છે રિવર્સ પણ એટલું જ ટ્રુ છે. આ ઓબ્જેક્ટ અહીંયા શું બનશે ઇમેજ. અહીંયા ઓબ્જેક્ટ ઇન્વર્ટેડ છે તો આ કેવું આવ્યું તો કે ઇરેક્ટ પોઝિશનમાં ઇમેજ આવી બરાબર. તો જો આપણે અહીંથી ઓબ્ઝર્વ કરીએ તો ઓબ્જેક્ટ છે એ આપણને દેખાશે. તો આ શું છે એની ઇમેજ.
ક્લિયર? તો બિટવીન એફ એન તો ક્યાં આવશે? બિયોન્ડ સી, બરાબર, એમ ગ્રેટર ધેન 1, રિયલ અને ઇન્વર્ટેડ. હવે સપોઝ એક્ઝેક્ટ ફોકસ ઉપર મૂકીએ તો, બરાબર, આપણે શું કરીએ તો કે એક્ઝેક્ટ ફોકસ ઉપર મૂકીએ તો કે એક્ઝેક્ટ ફોકસ ઉપર આપણે ઇમેજ જોતી હોય ત્યારે આપણને જે સપોઝ આ ઓબ્જેક્ટ છે આપણે ફોકસ ઉપર મૂકીએ તો ઇમેજ ક્યાં બનશે તો કે એટ ઇનફાઇનાઇટ ડિસ્ટન્સ, બરાબર, તો ક્યાં બનશે? એટ ઇનફાઇનાઇટ ડિસ્ટન્સ. એ ક્યાં બનશે તો કે ઇનફાઇનાઇટ ડિસ્ટન્સ. ભાઈ આગળ ચાલો, કંઈક પ્રોબ્લેમ થઈ ગયો પાછો કે શું? આવે છે, બરાબર. હવે સપોઝ આપણે ક્યાં મૂકીએ તો કે બિટવીન પી એન્ડ એફ. તો ઓબ્જેક્ટને આપણે ક્યાં મૂક્યો? બિટવીન પી એન્ડ એફ. આપણે ક્યાં લઈ ગયા? ઇનફાઇનાઇટ થી 0 સુધી જાય છે, બરાબર. તો હવે અહીંયા રૂલ નંબર 1 પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ ક્યાંથી પાસ થાય? ફોકસમાંથી. રૂલ નંબર 2, બરાબર, ફોકસમાંથી પાસ થતું પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ. રૂલ નંબર 3 આ ત્રણેય જે મર્જ થાય તો અહીંયા તો કંઈ દેખાતું નથી તો આપણે એને એક્સટેન્ડ કરીએ. તો આ એક્સટેન્ડ જ્યાં કરશું ને આ પોઈન્ટ જે આવશે એ શું મળશે? સો ધેટ ઇઝ અવર ઇમેજ. So now you can image કેવી છે તો કે enlarge છે, it means magnification is greater than 1, બરાબર. પછી કેવી છે? erect, તો કે હા erect છે. તો સપોઝ આપણે જે આપણા ઓબ્જેક્ટ છે એને બિયોન્ડ સી થી જેમ જેમ નજીક લઈ જઈએ તો પેલા ઇમેજ કેવી હતી તો કે અહીંયા નાની હતી, પછી ઇમેજ એનલાર્જ થતી ગઈ, પેલા બેક થતી હતી, ઇન્વર્ટેડ હતી, હવે કેવી આવી ગઈ તો કે વર્ચ્યુઅલ અને ઇરેક્ટ પોઝિશનમાં આવી ગઈ. અને જે હોય એના કરતા કેવું દેખાશે તો કે મોટું દેખાશે. So now you can see આ ઇમેજ છે એ જે હતી એના કરતા આ જે ઓબ્જેક્ટ છે ને આ ઇમેજ કેવી લાગે છે? મોટી લાગે અને કેવી લાગે છે? ઇરેક્ટ પોઝિશનમાં, બરાબર. તો આપણે આને ગ્લાસ કારમાં મિરર તરીકે આપણે યુઝ કરીએ તો આપણને જે ઓબ્જેક્ટ દૂર હશે એ આપણને કેવો લાગશે તો કે આપણને એ કેવો લાગશે? મોટો લાગશે, બરાબર. તો એપિયર્સ લાર્જર એવું લખેલું હોય છે ને મિરરમાં કે ભાઈ ઇમેજ દેખાય છે એ કેવી છે તો કે એ આપણને એનલાર્જ દેખાય છે કારણ કે આપણે ઇઝીલી છે એને આઈડેન્ટિફાઈ કરી શકીએ. ઓકે, સો નાઉ યુ કેન સી ઇમેજ કેવી છે? મોટી. હજી આપણે નજીક લઈ જઈશું તો ઇમેજ ધીરે ધીરે કેવી થતી જશે? મોટી થતી જશે. ઓકે, ક્લિયર? સો નાઉ બિટવીન પોલ એન્ડ એફ યુ કેવી હશે તો કે એમ ગ્રેટર ધેન 1, વર્ચ્યુઅલ અને કેવી મળશે? ઇરેક્ટ. તો આ શેના માટે હતું તો કે કોનકેવ મિરર માટે. હવે આપણે કોન્વેક્સમાં જોઈએ તો કે કોન્વેક્સ એટલે બહારની સાઈડ આપણે ક્યાં મૂકશું તો કે અહીંયા એફ અને સી બધા કેવા આવશે તો કે એફ એ પોઝિટિવ, આર એ પોઝિટિવ અને ઓબ્જેક્ટ ક્યાં મૂકશું આપણે? અહીંયા ઓબ્જેક્ટને કોઈ પણ જગ્યાએ મૂકશું. તો કઈ જગ્યાએ મૂકી શકીએ તો કે ઇનફાઇનાઇટ થી આપણે શરૂ કરી શકીએ. તો કે ઇનફાઇનાઇટ રેઝ હોય તો પાસ ક્યાંથી થાય તો કે એફ માંથી. ઓકે, તો ઇમેજ ક્યાં બનશે? એફ. તો એટ ફોકસ એટ એફ કેવી હશે તો કે એમ ઇઝ વેરી લેસ ધેન 1. મેગ્નિફિક કેવી હશે તો કે વર્ચ્યુઅલ ઇમેજ, અહીંયા રિયલ બનશે નહીં અને કેવી હશે? ઇરેક્ટ. ઓકે, ઇનફાઇનાઇટ. હવે એનાથી નજીક લઈ આવીએ તો નાવ યુ કેન સી રે 1 ફર્સ્ટ રૂલ પેરેલલ તો ક્યાંથી પાસ થાય તો કે ફોકસમાંથી. તો કે આમ ડાયવર્જિંગ થશે, એને એક્સટેન્ડ કરો તો મળશે આપણને સેકન્ડ રૂલ પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ. તો પછી ક્યાંથી થવું જોઈએ તો કે ફોકસમાંથી, બરાબર. તો આપણને સેકન્ડ રૂલ અને થર્ડ રૂલ સી માંથી પાસ થાય તો કે રીટ્રેસિસ. આ ત્રણેય મર્જ થશે એ શું મળશે? આપણી ઇમેજ. આ ઓબ્જેક્ટ અને આ શું છે? ઇમેજ. કેવી છે તો કે લેસ ધેન 1, ઇરેક્ટ, લેસ ધેન મેગ્નિફિકેશન લેસ ધેન 1, બરાબર. વર્ચ્યુઅલ કે રિયલ તો કેવી હશે? વર્ચ્યુઅલ. જે ઓબ્જેક્ટ છે એના કરતા ઇમેજ કેવી લાગશે આપણને? નાની લાગશે. તો જેવું જેવું આપણે એને નજીક લઈ જઈએ તો આ ઇમેજ ક્યાં થશે તો કે દૂર. તો કે મેક્સિમમ ક્યાં સુધી જઈ શકે તો કે ઓબ્જેક્ટ ઇનફાઇનાઇટ હોય તો ઇમેજ ક્યાં હશે તો કે ફોકસ પોઈન્ટ ઉપર. જેમ જેમ નજીક લાવશું આ ઇમેજ છે એ શિફ્ટ થશે તો હોય ક્યાં સુધી તો કે બિટવીન પી અને એફ ની વચ્ચે જ ઇમેજ હશે. તો નાઉ યુ કેન સી ધ ઇમેજ, બરાબર. આ ઓબ્જેક્ટ કરતા ઇમેજ કેવી લાગે છે? નાની લાગે છે. ઓકે, ઓબ્જેક્ટ કરતા ઇમેજ કેવી લાગે છે? નાની. પણ આનો ફિલ્ડ ઓફ વ્યૂ કેવો હશે? વધારે. એટલે કે વધારે જ્યારે એરિયા કવર કરવો હોય ત્યારે કેવો મિરર જોઈએ તો કે કોન્વેક્સ મિરર હોય, બરાબર. અને આપણે કોન્વેક્સ મિરરમાં આપણે ક્યાં પુટ અપ કરીશું તો કે જેમ નજીક લાગશો એમ, દૂર હશે તો કેવું હશે? નાની. નજીક લાગશો એમ થોડી મોટી દેખાશે. ક્લિયર? આ શું હતું તો કે this is for convex mirror. So m less than 1, virtual and erect. તો અહીંયા સુધીનું તો આપણે 10th માં ભણેલા જ હતા. આપણે જસ્ટ ખાલી શું કર્યું? રિવાઇઝ કર્યું, બરાબર. સો નાવ યુ કેન સી એના ઉપરના જે રિલેટેડ ક્વેશ્ચન્સ જે અત્યાર સુધી પૂછાયેલા છે, બરાબર, એ ક્વેશ્ચન્સ ઉપર આપણે હવે ડિસ્કશન કરીશું.
બરાબર. So in case of convex mirror, as the object moves away from the mirror, mirror થી જેમ દૂર જાય, બરાબર, તો image becomes smaller and moves closer to the focus. તો જે આ ઓબ્જેક્ટ છે એને જેમ જેમ આપણે દૂર લઈ જશું, બરાબર, એમ એની જે ઇમેજ બનશે એ બનશે કેવી બનશે, તો કે ઓબ્જેક્ટ moves away from the image becomes smaller and moves closer to the focus. એટલે અહીંયા નીચે હતી એની જગ્યાએ નજીક અને છેલ્લે ક્યાં આવી જશે, ફોકસ ઉપર આવી જશે. So images formed by the mirror do not show chromatic aberration. તો આપણે લાસ્ટમાં ડિસ્કસ કરીશું chromatic aberration, પછી સમજાઈ જશે. So for convex mirror, maximum image distance is its focal length. Beyond focal length આપણને ઇમેજ ક્યારેય મળશે નહીં, કારણ કે ઇન્ફાઇનાઇટ ડિસ્ટન્સ હોય તો ઇમેજ ક્યાં બને, ફોકલ લેન્થ ઉપર. In concave mirror, minimum distance between a real object and real image એ કેવું હશે, તો કે જ્યારે 2f ઉપર હશે એટલે કે r ઉપર, ત્યારે ઓબ્જેક્ટ અને ઇમેજ બંને ક્યાં હશે, કોઇન્સાઇડ, તો એના વચ્ચેનું ડિસ્ટન્સ કેવું થઈ ગયું, 0. બાકી કોઈ પણ પોઝિશનમાં ડિસ્ટન્સ કેવું હશે, વધારે, પણ આમાં કેવું થશે, ડિસ્ટન્સ કેવું હશે, 0. તો આ કેસીસ છે એ પૂછાયેલા છે. Okay, so now already you know the relation between f and r. તો r is equal to શું છે, 2f, or f is equal to r by 2. તો આપણે એ ડિરાઈવ કરશું, એટલે ડિરાઈવ કરવા કરતા ખાલી શું કરશું, રિવાઇઝ કરશું, કારણ કે ઓલરેડી આપણે શું થઈ ગયું છે, રિવિઝન તો થઈ જ ગયું છે, બરાબર. આપણે ફટાફટ કરી નાખશું. તો કન્સિડર concave mirror of small aperture, so whose pole focus and center of the curvature p, f and c. બરાબર. તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું, તો કે કન્સિડર વન રે. સો રે ઇઝ પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ, તો આ ઇન્સિડન્ટ રે. ઓકે, OA ટ્રાવેલિંગ પેરેલલ ટુ પ્રિન્સિપલ એક્સિસ. અહીંથી શું થશે, તો કે રિફ્લેક્ટ થઈને ક્યાંથી પાસ થશે, તો એઝ પર ધ રૂલ ક્યાંથી પાસ થાય, F માંથી પાસ. તો પાસીસ થ્રુ ધ F, બરાબર. તો એનાથી આપણે ઇમેજ આપણે ફાઇન્ડ કરશું. હવે સપોઝ આપણે તો શું ફાઇન્ડ કરવું છે, રિલેશન બિટવીન R એન્ડ F. તો આ એંગલ ઓફ ઇન્સિડન્સ અને આ એંગલ ઓફ રિફ્લેક્શન. તો એંગલ ઓફ ઇન્સિડન્સ અને એંગલ ઓફ રિફ્લેક્શન એ બંને કેવા થવા જોઈએ, સેમ, કારણ કે આ પોઈન્ટ ઉપર આ શું હશે, પરપેન્ડિક્યુલર, અને એ ક્યાંથી પાસ થશે, સી માંથી. અને જો આ એંગલ થીટા હોય તો આ એંગલ કેટલો થવો જોઈએ, થીટા, બરાબર. આ એંગલ થીટા હોય તો આ કેટલો થવો જોઈએ, થીટા. અને જો આ થીટા હોય, આ થીટા હોય, તો આ આઉટસાઇડ એંગલ એ કેટલો થવો જોઈએ, તો કે 2 થીટા. આ થીટા અને થીટા, તો આ કેટલો થવો જોઈએ, 2 થીટા, બરાબર. તો આ એંગલ કેટલો થશે, 2 થીટા. હવે અહીંથી આપણે પરપેન્ડિક્યુલર ડ્રો કરી, તો આ AN, બરાબર. સો ઇફ એપર્ચર ઇઝ સ્મોલ એન્ડ ઇફ એંગલ એવો હોય સ્મોલ, ઇન ધેટ કેસ વી કેન એઝ્યુમ FN અને FP આ બંને કેવા થશે, સેમ. FN ઇઝ ઇક્વલ ટુ FP. આ બધા એઝમ્પશન્સ આપણે કન્સિડર કરીશું, બરાબર. તો એંગલ PCA, બરાબર, તો આ PCA અને QAC બંને એંગલ કેવા હશે, તો કે થીટા, બરાબર. તો PF ઇઝ ઇક્વલ ટુ F, PC ઇઝ ઇક્વલ ટુ R, તો PC ઇઝ ઇક્વલ ટુ R. આ કંઈ કહેવાની જરૂર નથી. હવે સેમ આપણે એક્સટેન્ડ કરીએ, બરાબર. તો કે ફ્રોમ પોઈન્ટ A ડ્રોપ AN, સો ઓલરેડી વી હેવ ડિસ્કસ, આપણે એને ડ્રોપ કરી દીધું છે, બરાબર. તો હવે આપણે સપોઝ આપણે આ ટ્રાયેંગલ લઈએ, તો રાઈટ એંગલ ટ્રાયેંગલ, તો આ એંગલ 2 થીટા, તો tan 2 થીટા શું થશે, AN અપોન FN. તો tan થીટા ઇઝ ઇક્વલ ટુ AN, સોરી આપણે એંગલ કયો અથવા ટ્રાયેંગલ કયો લેશું, AC અને P, બરાબર. તો ACP માં લઈએ તો શું થશે, AN અપોન NC. તો tan થીટા ઇઝ ઇક્વલ ટુ AN અપોન NC. હવે NC, બરાબર, NC અને CP, જો એપર્ચર સ્મોલ હોય, એંગલ સ્મોલ હોય, તો આપણે NC ની જગ્યાએ શું લઈ શકીએ, CP લઈ શકીએ, એન્ડ ધેટ ઇઝ ઇક્વલ ટુ R, બરાબર. જો થીટા સ્મોલ હોય તો આપણે લઈ શકીએ ધેટ ઇઝ વેરી વેરી ક્લોઝ ટુ F. ઓકે, તો આ tan થીટાની જગ્યાએ આપણે શું લઈ શકીશું, જો થીટા સ્મોલ હોય તો થીટા લઈ શકીએ, તો આ શું થશે, તો કે થીટા ઇઝ ઇક્વલ ટુ AN અપોન NC ની જગ્યાએ શું થઈ જશે, CP, ઓર યુ કેન સે R, બરાબર. તો એ શું આવશે, સો થીટા ઇઝ ઇક્વલ ટુ AN અપોન R, સો થીટા ઇઝ ઇક્વલ ટુ AN અપોન R. તો આપણે અહીંયા કયો ટ્રાયેંગલ કન્સિડર કર્યો, તો કે CAN. સિમિલરલી વી કેન કન્સિડર AFN. ઓકે, તો AFN કન્સિડર કરીએ તો tan 2 થીટા એ શું થશે, AN અપોન FN, અને n વેરી ક્લોઝ ટુ P, તો શું લખી શકીએ, FP ની જગ્યાએ શું લખી શકાય, તો કે F
તો tan 2 theta is equal to an upon nf. સેમ લોજિક ટ્રાયંગલ, સો કે એંગલ થીટા સ્મોલ હોય તો 2 theta કેવો હશે? સ્મોલ. તો આપણે 2 theta લખી શકીએ an, અને fn ની જગ્યાએ શું લખી શકશું? તો કે fp એટલે શું થાય? તો કે f. તો 2 theta is equal to an upon f. તો theta is equal to an upon 2f. તો theta an upon 2f, આની પહેલા આપણે theta ડિરાઈવ કર્યો, તો theta is equal to an upon r. તો બંનેને કમ્પેર કરીએ તો r is equal to 2f. r is equal to 2f. So this is our relation. r is equal to 2f or f is equal to r by 2. તો આ ઓલરેડી 10th માં આવી જ ગયું છે, અને આપણે ઘણા બધા એટલે ઓલમોસ્ટ બધા એક્ઝામ્પલમાં આપણે આનો યુઝ કરીશું. બરાબર. તો આ શું હતી? આપણું ડેરિવેશન. સો સેકન્ડ, એક્સપ્રેશન ફોર મિરર ઇક્વેશન. હવે આપણે ગ્રાફિકલ મેથડથી બધું ડિરાઈવ કર્યું, પણ આપણે ગ્રાફિકલ મેથડ તો ખાલી સોલ્યુશન માટે યુઝ કરશું. ઇન રિયલ સેન્સમાં આપણે શું કરશું? તો કે મેથેમેટિકલ ઇક્વેશન. તો હવે આપણે રિલેશન ફાઇન્ડ કરશું કોની વચ્ચે? તો કે u, v, r અને f. f કરતા આપણે u, v અને f. તો ઓલરેડી લગભગ તમારે 10th માં આવી ગયું છે. બરાબર. આપણે ક્વિકમાં આપણે ડેરિવેશન કરીશું. તો આ શું છે? ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટ એની હાઈટ, એને આપણે શું કહેશું? તો કે હાઈટ ઓફ ધ ઓબ્જેક્ટ we can say that is I. બરાબર. એનું ડિસ્ટન્સ ફ્રોમ ધ પોલ, so we can consider it as a u. ડિસ્ટન્સ ઓફ આ ઇમેજ ફોર્મ થઈ, તો આ ઇમેજના ડિસ્ટન્સને આપણે શું કહેશું? તો કે v. અને આ ફોકલ પોઈન્ટ એને આપણે f તરીકે લેશું. આવું બ્રીફમાં બધું કહી દઉં છું, બધું સ્લાઇડ્સમાં સ્ટેપ બાય સ્ટેપ આવશે. આ ઓબ્જેક્ટ છે અને આ ઇમેજ છે, એની હાઈટ. તો ઓબ્જેક્ટ માટે આપણે શું યુઝ કરીશું? o, અને ઇમેજ માટે આપણે શું યુઝ કરીશું? બરાબર. તો આપણે રે ડાયાગ્રામ મૂકીએ તો અત્યારે આપણે જે ઓબ્જેક્ટ છે ધેટ ઇઝ બિયોન્ડ સી. બરાબર. તો આ ઓબ્જેક્ટ આપણે જે મૂક્યો છે કે બિયોન્ડ સી, તો એનું ફર્સ્ટ રે અને સેકન્ડ રે જે અહીં, તો આ શું બનશે? આપણી ઇમેજ. આપણે ફાઇન્ડ શું કરવું છે? વી વોન્ટ ટુ ફાઇન્ડ ધ રિલેશન બિટવીન યુ, વી એન્ડ એફ. હવે આપણે 12th ભણીએ છીએ, બોર્ડમાં આ ડેરિવેશન છે એ પૂછાઈ શકે, એટલે આપણે આ ડિરાઈવ કરીએ છીએ. ઓકે. સો નાઉ ફિગર શોઝ ધ ઇમેજ a dash b dash. આ શું છે? ઇમેજ. અને ab શું છે? તો કે ધેટ ઇઝ ઓબ્જેક્ટ. અને મિરર કેવો છે? કોન્કેવ મિરર. તો યુ કેન સી f, v અને આ શું છે? u. આ f ડિસ્ટન્સ, બધા ડિસ્ટન્સ ક્યાંથી લેશું? પોલથી. આ v અને u. હવે u, v, f હોય એટલે આપણે સમજી જવાનું કે ડિસ્ટન્સ ક્યાંથી આપણે લીધેલા છે? પોલથી. સો વી હેવ ટુ ડિરાઈવ ધ મિરર ઇક્વેશન ઓર રિલેશન બિટવીન ઓબ્જેક્ટ ડિસ્ટન્સ u, image v and a focal length f. Okay, so from figure two right angle triangle a dash, b dash and a f and a second m, p and a f. આપણે આ two right angle triangle છે એ કન્સિડર કરીશું. એંગલ કેવો છે? સ્મોલ. So therefore b dash a dash upon pm, b dash a dash, okay, a dash b dash upon pm is equal to b dash f. So b dash f upon fp. બરાબર. આપણે એને કન્સિડર કરી શકીએ. હવે pm, આના આપણે આનું વર્ટિકલ લીધું, તો આનું કેવું લેવું પડે? વર્ટિકલ. બરાબર. તો આ pm અને આ બે કેવું છે? સેમ. ઓબ્જેક્ટની હાઈટ અને pm ની હાઈટ કેવી છે? સેમ. સો રિપ્લેસ ઇટ. So pm is equal to ab. So b dash a dash upon ab is equal to b dash f upon fp. તો fp શું છે? તો કે f later on we will remove it also. Okay, so now comparing equation 1 and 2, we can derive the relation b dash a dash upon ab, b dash a dash upon ab is equal to b dash p. તો આ b dash p અને આ b માટે આપણે શું લખી શકીએ? તો કે bp. Okay, b dash p upon bp. Okay, so now triangle a, since angle apb, so angle a, p અને b, અને અહીંયા જે આ જે એંગલ બનશે અને એંગલ a dash b dash p, a dash b dash p, તો આ બંને ટ્રાયંગલ પણ કેવા થશે? તો કે એંગલ ટ્રાયંગલ એ કેવા થશે? સિમિલર ટ્રાયંગલ. અને બંને એંગલ કેવા છે? રાઈટ એંગલ. બરાબર. તો અગેન વી કેન કન્સિડર ટ્રાયંગલ રાઈટ એંગલ હોય તો એનો એંગલ કન્સિડર કરી અને ઇક્વેશન ડિરાઈવ કરીશું. ઓકે, સો નાઉ યુ કેન સી આપણે એને એડ કરીશું. કમ્પેરિંગ 1 and 2 આવી ગયું. b dash p, તો b dash f, તો b dash f, તો કે આ b dash અને આ f upon fp. આપણે જે ઓરિજિનલ હતું b dash f upon fp, તો b dash આપણે લખવું હોય તો કેવી રીતે લખી શકાય? તો કે b dash આપણે લખવું હોય તો આપણે કઈ રીતે લખી શકીએ? ઓકે, સપોઝ કન્સિડર કરો કે આ b dash f
તો b ડેશ f ની જગ્યાએ આ ડિસ્ટન્સ આપણે કઈ રીતે લખી શકીએ તો કે b ડેશ p minus fp, b dash p minus fp. So you can see b dash p minus fp અને fp છે એ as it is. તો b dash p minus fp, તો b dash p upon bp, b dash p upon bp. આપણે ખાલી જસ્ટ b dash f ને શું આપણે અલગ રીતે લઈ. શું કામ? તો કે હવે આપણે u v અને બધું આપણે શું કરશું સ્ટેપ બાય સ્ટેપ આપણે ઇન્ટ્રોડ્યુસ કરશું. બરાબર. હવે કન્સિડર કરો અગેન. તો b dash f, b dash p, તો આપણે સપોઝ b dash f, ઓકે b dash f બરાબર. તો b dash p, તો b dash p એ શું છે v ડિસ્ટન્સ બરાબર. હવે આ કેવો મિરર છે તો કે કોન્કેવ મિરર. તો કે આપણે ઇન્સિડન્ટ રેની ડિરેક્શન કેવી છે તો કે આ ડિરેક્શન છે. તો આ ડિસ્ટન્સ કેવું આવ્યું આ ડિરેક્શનમાં એના કરતા ઓપોઝિટ. તો કેવું લેવું પડે માઇનસ. તો કેવું આવશે માઇનસ v. fp તો અહીંયા કેવું લેવું પડશે f પણ કેવું લેવું પડશે માઇનસ. અને આ u એ કેવું લેવું પડશે માઇનસ કારણ કે ઓપોઝિટ ટુ ડિરેક્શન ઓફ ઇન્સિડન્ટ રે. તો કેવું આવશે માઇનસ u. આમાં બધામાં આપણે મૂકી દઈએ. અહીંયા આપણે મૂકી દઈએ v ડેશ p ની જગ્યાએ માઇનસ v, fp ની જગ્યાએ માઇનસ f બરાબર. આપણે અહીંયા મૂકતા જઈએ. સપોઝ અહીંયા આપણે મૂકીએ માઇનસ v, અહીંયા મૂકીએ માઇનસ f. તો માઇનસ માઇનસ શું થશે પ્લસ. તો માઇનસ v પ્લસ f અહીંયા શું આવશે માઇનસ f. બરાબર. તો આપણે કન્સિડર કરશું તો માઇનસ વી પ્લસ એફ અપોન માઇનસ એફ ઇઝ ઇક્વલ ટુ અહીંયા કેવું થશે માઇનસ વી, અહીંયા થશે માઇનસ યુ. બરાબર. માઇનસ આને મલ્ટીપ્લાય કરો માઇનસ માઇનસ પ્લસ. તો વી માઇનસ એફ અપોન એફ, વી માઇનસ એફ અપોન એફ ઇઝ ઇક્વલ ટુ આ બંને કેવા થઈ જશે પ્લસ વી બાય એફ. તો આપણું શું થયું મિરર ઇક્વેશન. પણ આવા ફોર્મમાં આપણને ચાલશે નહીં. તો શું કરીએ તો કે ડિવાઈડ ઇટ બાય વી. તો કે ડિવાઈડ બોથ સાઈડ બાય વી. આને સપોઝ કાને કરીએ તો v બાય f ડિવાઈડ બાય v. તો v v કેન્સલ. તો અહીંયા શું મળશે 1 અપોન f. અહીંયા શું મળશે તો કે માઇનસ f f કેન્સલ. તો શું મળશે 1 અપોન v. અને અહીંયા શું મળશે v v કેન્સલ. તો આ શું મળશે 1 અપોન u. બરાબર. તો હવે શું થઈ ગયું તો કે 1 અપોન f ઇઝ ઇક્વલ ટુ 1 અપોન v. આ બાજુ લઈ જઈએ તો આ શું થશે 1 અપોન u. અહીંયા થશે 1 અપોન v. બરાબર. તો આને આપણે કન્સિડર 1 અપોન v પ્લસ 1 અપોન u. તો આપણું શું થઈ ગયું મિરર ઇક્વેશન. આપણું ઇક્વેશન. આ ઇક્વેશન યાદ રાખવાનું છે અને આપણે મોસ્ટ ઓફ કેસમાં બધી જગ્યાએ વારંવાર યુઝ કરીશું. વન અપોન વી અને સપોઝ ઉડાડ દો 1 અપોન વી પ્લસ 1 અપોન યુ ઇઝ ઇક્વલ ટુ 1 અપોન એફ. આમાં વી શું છે ડિસ્ટન્સ ઓફ ઇમેજ ફ્રોમ ધ પોલ, યુ શું છે ડિસ્ટન્સ ઓફ ઓબ્જેક્ટ ફ્રોમ ધ પોલ અને એફ ડિસ્ટન્સ ઓફ ફોકસ ફ્રોમ ધ પોલ. આમાં આપણે અત્યારે બધું પોઝિટિવ લીધું. બરાબર. ધીસ ઇક્વેશન ઇઝ એપ્લિકેબલ ટુ કોન્વેક્સ મિરર ઓલ્સો. બરાબર. તો હવે જ્યારે જ્યારે આપણે આ ઇક્વેશનનો યુઝ કરીએ ત્યારે નોટેશન આપણે જે વિચાર્યું છે એ પ્રમાણે લેવાનું. એટલે હવે પછી આપણે એક્ઝામ્પલમાં બધી જગ્યાએ આ ઇક્વેશનનો યુઝ કરશું પણ નોટેશન એઝ પર ધ રૂલ. આ ઇક્વેશન છે એ યાદ રાખવાનું છે 1 upon v plus 1 upon u is equal to 1 upon f. So this equation is called mirror equation. Okay. So now mirror formula and next is magnification. Magnification જોયું ઘણી વખત ઇમેજ કેવી હતી મોટી, ઘણી વખત ઇમેજ કેવી હતી નાની. So what is magnification? So this is mirror formula. બરાબર. તો મિરર ફોર્મ્યુલા આપણે અત્યારે જે યુઝ કરી પણ ન્યૂટન્સે જે મિરર ફોર્મ્યુલા યુઝ કરી હતી એ કેવી હતી ડિફરન્ટ. બરાબર. કારણ કે આપણે જે બધા ડિસ્ટન્સ લીધા એ ક્યાંથી લીધા પોલથી આપણે બધા ડિસ્ટન્સ લીધા. તો આ ફોર્મ્યુલા છે એ 1 upon f is equal to 1 upon v plus 1 upon u. પણ જે ન્યૂટને જે ફોર્મ્યુલા ડિરાઈવ કરી હતી ન્યૂટન ઓબ્જેક્ટ ડિસ્ટન્સ x1 and image distance x2 are measured from focus instead of pole. તો એને ક્યાંથી ફોકસ કર્યું હતું એને ક્યાંથી મેજર કર્યા ફોકસ થી પોલની જગ્યાએ. તો એની ફોર્મ્યુલા કેવી હતી ડિફરન્ટ. શું ફોર્મ્યુલા હતી તો કે f² is equal to x1 into x2. તો આ યાદ રાખવાનું ઘણી વખત એક્ઝામ્પલ્સ આમાં પૂછાયેલા છે. એનસીઆરટી માં નથી પણ એની બહાર જશે તો આપણને આ બધું કામ આવશે. તો f² is equal to x1 into x2. ઓકે. હવે મેગ્નિફિકેશન. તો મેગ્નિફિકેશન so this is linear magnification. મેગ્નિફિકેશન કોને કહેવાય તો કે ટેક રેશિયો ઓફ ઇમેજ ટુ ઓબ્જેક્ટ. So ratio of height of the image formed by the spherical mirror to the height of the object
is called linear magnification. So I by O. But general case માં આપણે લઈએ તો આપણે શું કહીશું તો કે size of image upon size of object. So magnification M is equal to size of object upon size of image. સાચું છે કે ખોટું? ખોટું. Size of image upon size of object. So height of the image upon height of the object. અહીંયા સેમ આવશે size of image upon size of object. ક્લિયર? તો આપણું શું થઈ ગયું? મેગ્નિફિકેશન. અત્યારે ખાલી જસ્ટ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યું, બરાબર? તો આ એનસીઆરટી પ્રમાણે કમ્પ્લીટ. હવે આપણે આને મેઇન અને એડવાન્સ લેવલ પર આપણે આ જ ટોપિકને કન્ટિન્યુ કરીશું નેક્સ્ટ લેક્ચર. થેન્ક યુ વેરી મચ.